પરિમિતિ. કેટલીક સમતલીય આકૃતિઓ જોઈએ. આપણે તેના પ્રદેશ અને તેની સીમાઓ વિશે વિચારીએ. તેમની સરખામણી કરવા માટે આપણને તેમના માપની જરૂર છે. આ આકૃતિઓનું માપ લેવા માટે દોરાની મદદથી લઈ શકાય છે. કિનારી ઉપર દોરો ગોઠવીને માપપટ્ટીથી એને માપી શકાય છે. દરેક આકૃતિમાં જો તમે બિંદુ એસથી શરૂ કરીને દરેક રેખાખંડ પર ચાલો તો તમે ફરીથી બિંદુ એસ પર પહોંચી જશો. આ રીતે તમે દરેક આકૃતિ એ, બી અને સી પર એક ચક્ર પૂર્ણ કર્યું છે. તમે જે અંતર કાપો છો તે આકાર બનાવવા માટે વપરાયેલ તારની લંબાઈ જેટલી છે. આ લંબાઈ બંધ આકૃતિની પરિમિતિ કહેવાશે. આકૃતિ બનાવવા માટે વપરાયેલ તારની લંબાઈ છે. પરિમિતિના ખ્યાલનો આપણા રોજિંદા જીવનમાં વ્યાપક રીતે ઉપયોગ કરવામાં આવે છે. એક ખેડૂત પોતાના ખેતરની ફરતે વાડ બનાવવા માંગે છે. એક એન્જિનિયર એક ઘરની ચારે તરફ દિવાલ બનાવવા માંગે છે. એક વ્યક્તિ રમતગમત માટેનો રસ્તો તૈયાર કરવા માંગે છે. આ ત્રણેય વ્યક્તિઓ પરિમિતિના ખ્યાલનો ઉપયોગ કરે છે. કોઈ બંધ આકૃતિની સીમારેખા પર એકવાર ફરવાથી જે અંતર કપાય તેને પરિમિતિ કહે છે. લંબચોરસની પરિમિતિ. પાટીની ચારે બાજુની લંબાઈ માપો. પાટીની ચારે બાજુની લંબાઈ માપતા 20 લંબાઈ અને 16 પહોળાઈ થઈ. તો પાટીની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. 20 વત્તા 16 વત્તા 20 વત્તા 16 બરાબર 72 સેમી. પાટીની પરિમિતિ 72 થઈ. બ્લેકબોર્ડની ચારે બાજુની લંબાઈ માપો. બ્લેકબોર્ડની ચારે બાજુની લંબાઈ માપતા 30 લંબાઈ અને 15 પહોળાઈ થઈ. તો બ્લેકબોર્ડની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. 30 વત્તા 15 વત્તા 30 વત્તા 15 90 સેમી. પાટીની પરિમિતિ 90 થઈ. લંબચોરસની પરિમિતિ. લંબચોરસ ABCD લઈએ જેની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે 15 સેમી અને 9 સેમી છે. તેની પરિમિતિ કેટલી થશે? આકૃતિમાં જોઈ શકાય છે. AB, BC, CD, DA. લંબચોરસની પરિમિતિ બરાબર AB વત્તા BC વત્તા CD વત્તા DA બરાબર AB વત્તા BC વત્તા AB વત્તા BC બરાબર 2 ગુણ્યા AB વત્તા 2 ગુણ્યા BC 2 ગુણ્યા કૌંસની અંદર AB વત્તા BC 2 ગુણ્યા કૌંસની અંદર 15 સેમી વત્તા 9 સેમી 2 ગુણ્યા કૌંસની અંદર 24 સેમી બરાબર 24 દુ 48 સેમી. લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ. એક દોડવીર 50 મીટર લંબાઈ અને 25 મીટર પહોળાઈવાળા એક લંબચોરસ ભાગની ફરતે 10 પૂરા આંટા મારે છે. તે કેટલું અંતર દોડ્યો હશે તે શોધો. લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે 50 મીટર લંબાઈ છે અને 25 મીટર પહોળાઈ છે. તો 2 ગુણ્યા કૌંસમાં 50 વત્તા 25
બરાબર 2 ગુણ્યા 50 અને 25નો સરવાળો એટલે 75 થયા. તો 75 દુ 150 મીટર. હવે અહીંથી એથી શરૂ કરીને ફરીથી એ સુધી પહોંચે ત્યાં સુધીમાં દોડવીર એક આંટો પૂરો કરે છે. તો આવા એને 10 આંટા પૂરા કર્યા છે. તો કેટલું દોડ્યો હશે? તો 10 આંટામાં કાપેલું અંતર બરાબર 10 ગુણ્યા 150. તો 15 એકુ 15, 1 0, આ 0 મૂકી દીધા એટલે 1500 મીટર. આમ દોડવીરે કાપેલું કુલ અંતર બરાબર 1500 મીટર. ત્રિકોણની પરિમિતિ. 4 સેમી માપના સમબાજુ ત્રિકોણની પરિમિતિ કેટલી થશે? ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુનો સરવાળો. આ સમબાજુ ત્રિકોણ છે. ત્રણેય બાજુ 4 સેમી, આ બાજુ AB 4 સેમી, BC 4 સેમી, CA 4 સેમી. તો AB વત્તા BC વત્તા CA. AB બરાબર 4, BC બરાબર 4, CA બરાબર 4. તો 3 બાજુ 3 ગુણ્યા 4 બરાબર 12 સેમી. આમ સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર 3 ગુણ્યા એક બાજુની લંબાઈ. 3 ગુણ્યા એક બાજુ એટલે કે 4 સેમી છે. તો 3 ચોક 12. તો આ રીતે સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધી શકાય છે. જેની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે 150 સેમી અને 1 મીટર છે તેવા લંબચોરસની પરિમિતિ શોધો. આ લંબચોરસ છે. એની લંબાઈ 150 સેમી છે, પહોળાઈ 1 મીટર છે. તો મીટરને હવે સેમીમાં ફેરવવું પડશે. તો 1 મીટર બરાબર 100 સેમી. હવે આ 150 સેમી, આ 1 મીટર એટલે 100 સેમી, આ બાજુ 100 સેમી અને આ બાજુ 150 સેમી. હવે લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 2 કૌંસમાં 150 સેમી લંબાઈ છે અને પહોળાઈ 100 સેમી છે બરાબર 2 કૌંસમાં 250 સેમી. 150 વત્તા 100 બરાબર 250 એટલે કે 250 સેમી. 250 દુ 500 સેમી. હવે 500 સેમી આવ્યા તો એને મીટરમાં ફેરવવું પડશે. તો 500 સેમી બરાબર 5 મીટર. 100 સેમી બરાબર 1 મીટર. તો 500 સેમી બરાબર 5 મીટર. એક લંબચોરસ બાગની લંબાઈ 250 મીટર અને પહોળાઈ 175 મીટર છે. ₹12 પ્રતિ મીટરના દરે તેની ફરતે વાટ કરવાનો ખર્ચ શોધો. હવે આ લંબચોરસ બાગ છે. 250 મીટર લંબાઈ છે અને 175 મીટર પહોળાઈ છે. તો પહેલાં લંબચોરસ બાગની પરિમિતિ શોધવી પડશે. તો લંબચોરસ બાગની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 2 ગુણ્યા લંબાઈ છે 250 મીટર વત્તા પહોળાઈ 175 મીટર બરાબર 2 ગુણ્યા 250 વત્તા 175 બરાબર 425 મીટર. હવે 2 ગુણ્યા 425 બરાબર 850 મીટર. હવે આ બાગની પરિમિતિ શોધી આપણે. હવે 1 મીટર લંબાઈની વાડ કરવાનો ખર્ચ ₹12 છે. તો 850 મીટર લંબાઈ વાડ કરવાનો ખર્ચ કેટલો થશે એ શોધવાનું છે. તો 1 મીટર લંબાઈની વાડ કરવાનો ખર્ચ બરાબર ₹12 માટે 850 મીટર લંબાઈ વાડ કરવાનો ખર્ચ કેટલો? હવે નીચેની રકમ ઉપર લઈ જશું. તો 850/1 ગુણ્યા 12. હવે 850 ગુણ્યા 12 કરીશું એટલે ₹10,200. તો 850 મીટર વાડ કરવાનો ખર્ચ ₹10,200 થયા. વિશ્વામિત્ર 1 મીટર લંબાઈની બાજુવાળા ચોરસ ફરતે રંગીન પટ્ટી લગાવવા માંગે છે. તેને કેટલી લંબાઈની રંગીન પટ્ટી જોઈશે? હવે આ ચોરસ છે. ચોરસની ચારે બાજુ સરખી છે. 1 મીટર
લંબાઈ છે, તો ચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ બરાબર 1 વત્તા 1 વત્તા 1 વત્તા 1 બરાબર 4 મીટર. તો વિશ્વામિત્રને 4 મીટર પટ્ટીની જરૂર પડશે. આ 1 મીટર ચોરસની ફરતે પટ્ટી લગાવી છે, તો તેને 4 મીટર પટ્ટી જોઈશે. ક્ષેત્રફળ. બંધ આકૃતિ સપાટીનો જેટલો ભાગ રોકે છે તેના માપને તેનું ક્ષેત્રફળ કહે છે. ક્ષેત્રફળ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. જુદી જુદી આકૃતિઓ જોઈએ. આટલું યાદ રાખીએ. એક પૂર્ણ ચોરસનું ક્ષેત્રફળ 1 ચોરસ એકમ છે. જો આલેખપત્ર સેન્ટીમીટરમાં આંકેલું હોય તો 1 ચોરસનું ક્ષેત્રફળ 1 ચોરસ સેન્ટીમીટર લેવાય. જે ચોરસ અડધા કરતાં ઓછા અંદરના ભાગે હોય તેને ગણતરીમાં લેવું નહીં. જે ચોરસ અડધા કરતાં વધારે અંદરના ભાગો હોય તેને પૂરા તરીકે ગણી લેવું. જે ચોરસ બરાબર અડધા હોય તેનું ક્ષેત્રફળ અડધું ચોરસ ગણવું. લંબચોરસનું ક્ષેત્રફળ. ઉદાહરણ: 5 સેમી લંબાઈ અને 3 સેમી પહોળાઈવાળા લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. 5 સેમી લંબાઈ છે, 3 સેમી પહોળાઈ છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. 5 સેમી લંબાઈ ગુણ્યા 3 સેમી પહોળાઈ, તો 5 તેરી 15 ચોરસ સેમી. તો ટૂંકમાં 15 સેમી કહેવાય. જેની લંબાઈ 12 સેમી અને પહોળાઈ 4 સેમી હોય તેવા લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તેની લંબાઈ છે 12 સેમી, પહોળાઈ 4 સેમી. તો સૌપ્રથમ લંબચોરસનું સૂત્ર મૂકીશું. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે 12 સેમી અને પહોળાઈ છે 4 સેમી. તો લંબચોરસનું ક્ષેત્રફળ 12 ચોક 48 સેમી. ટૂંકમાં 48 સેમી કહીશું. ચોરસનું ક્ષેત્રફળ. 4 સેમીવાળા ચોરસનું ક્ષેત્રફળ શોધો. ચોરસનું ક્ષેત્રફળ તો 4 સેમી માપનો ચોરસ છે, એની લંબાઈ 4 સેમી છે. તો સૌપ્રથમ ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકીશું. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ 4 સેમી છે, તો 4 સેમી ગુણ્યા 4 સેમી. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચોકે ચોકે 16 ચોરસ સેમી. ટૂંકમાં 16 ચોરસ સેમી કહીશું. 8 મીટર લંબાઈની બાજુવાળા ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ શોધો. આઠ મીટર બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો 8 મીટર બાજુ, આ ચોરસ પ્લોટ છે, તો ચોરસની બાજુ બરાબર 8 મીટર. તો સૌપ્રથમ ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકીશું. ચોરસનું ક્ષેત્રફળ બરાબર બાજુનું માપ ગુણ્યા બાજુનું માપ. તો 8 મીટર ગુણ્યા 8 મીટર, તો 64 ચોરસ મીટર. તો ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ થયું 64 ચોરસ મીટર. ટૂંકમાં 64 ચોમી કહીશું.